હવે સાંભળો વિદ્યાર્થીઓની પરિસ્થિતિ તેમના જ પાસેથી. આ એક્ઝામ્સ ક્યારે લેવાશે કંઈ નક્કી જ નહીં થતું. યુટ્યુબ પર ગુજરાતી માધ્યમ માટે સારા લેક્ચર્સ તો મળતા જ નથી અત્યારે. સારા ટ્યુશન ક્લાસીસની ફી તો જુઓ તમે, કેટલી બધી વધી ગઈ છે. યાર એક્ઝામ બહુ નજીક છે અને બહુ ટેન્શન થાય છે યાર. JEE તૈયારી કેવી રીતે કરવાની? ભણ્યા પછી ડાઉટ આવે તો બીજી વાર પૂછવા કોણે જવું? વિચારીને ડિપ્રેશનમાં જતા રહ્યા તો? આ બોર્ડ એક્ઝામના રિઝલ્ટ ક્યારે આવશે એ જ મને ખબર નથી પડતી. તમે પણ આ પરિસ્થિતિ અનુભવી છે ને? તમે પણ આ પ્રશ્નોથી મૂંઝાયા છો ને? શું તમને આ પ્રશ્નનો ઉકેલ મળ્યો? નહીં ને? તો ચિંતા ના કરશો, તમારા આવા તમામ પ્રશ્નોનો ઉકેલ હવે તમને મળશે ઈ વિદ્યાના માધ્યમથી. તો શું છે ઈ વિદ્યા? આવો જોઈએ. નિષ્ણાત શિક્ષણવિદોનું એક સંયુક્ત સાહસ, શિક્ષકો અને પ્રોફેશનલ ટીમ દ્વારા નિર્મિત વિડિયો લેક્ચર સિરીઝ. તો હાલ તમને મળશે ધોરણ 10 અને ધોરણ 12 કોમર્સના ગુજરાતી માધ્યમના તમામ વિષયોના તમામ ચેપ્ટર્સ, અને આવનારા સમયમાં તમને મળશે ધોરણ 11 અને ધોરણ 12 સાયન્સ અને કોમર્સ પ્રવાહના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના તમામ વિષયો, અને JEE, NEET, ગુજસેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓને આવરી લેતી વિડિયો લેક્ચર સિરીઝ, અને સાથે સાથે કેરિયર કાઉન્સેલિંગ, મોટિવેશનલ ગાઈડન્સ, એજ્યુકેશન ટિપ્સ અને એક્ઝામ ડેટ્સ જેવી બાબતો. આ બધું જ એક જ ચેનલમાં. તો રાહ શેની જુઓ છો? અત્યારે જોડાઓ અમારી ચેનલ સાથે અને સબસ્ક્રાઇબ કરો ઈ વિદ્યા ચેનલ.